હેલો એવરીવન, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર વિથ લક્ષ્મણ. અહીંયા હું તમારી માટે સોલિડવર્ક્સ અને ઓટોકેડના બેઝિક પાર્ટની પ્રેક્ટિસના વિડીયો અપલોડ કરતો રહીશ, જે તમે તમારી પ્રેક્ટિસ માટે યુઝ કરી શકો છો. તો ચલો શરૂ કરીએ આજનો આપણો વિડીયો. તો આજનો આપણો પાર્ટ સ્ક્રીન પર તમે જોઈ શકો છો. અહીંયા એલિવેશન વ્યૂ આપ્યો છે, એ બી છે, ટોપ વ્યૂ છે, અહીંયા આપણો એ છે, અને સી જે છે એ કમ્પ્લીટ થયા પછીનો આપણો પાર્ટ કઈ રીતનો દેખાશે એ તમે જોઈ શકો છો. તો આપણે શરૂ કરતા પહેલાં આપણે એ ડિસાઇડ કરી લઈએ કે આપણે બેઝિક પાર્ટનો પહેલો વ્યૂ કઈથી લેવાનો છે. આપણે એના ટોપિકમાંથી ડ્રો કરીશું કે પછી એલિવેશન વ્યૂ. તો આપણી માટે ઇઝી પડશે, આપણે એલિવેશન વ્યૂમાંથી ડ્રો કરીએ અને એના પછીનો બીજો ફેસ આપણે પછી સિલેક્ટ કરીશું. તો ચલો હવે આપણે આપણા સોફ્ટવેર પર જઈશું, જે મેં ઓલરેડી ઓપન કરી રાખ્યું છે. તમે જોઈ શકો છો આયરો આપણો સોલિડવર્ક્સ 2022. અહીં આગળ તમે ફાઇલમાં જાઓ, ન્યૂમાં જાઓ, પાર્ટ સિલેક્ટ કરો, ઓકે કરો. ઓકે કર્યા પછી આપણે આપણી પ્લેન સિલેક્ટ કરવાની રહેશે, જેની પર આપણો ફેઝ 1 ડ્રો કરવાનું રહેશે. તો આપણે એકવાર આપણી ડ્રોઈંગ જોઈ લઈએ. ઓકે, તો હું સ્ટાર્ટ કરીશ એલિવેશન વ્યૂમાંથી. જે હું સૌથી પહેલાં મારું કર્સર તમે જોઈ શકો છો. હું અહીં આગળ પહેલાં રફ ડ્રોઈંગ બનાવીશ. પહેલાં 25 mmની એક આડી લાઈન લઈશ, પછી એક 45 ડિગ્રીનું કે એંગલ લઈશ, પછી ફરી પાછી 25 mmની લાઈન લઈશ, પછી 10, પછી 10, અને પછી એને હું મારા મેઇન કોઓર્ડિનેટ જોડે એને જોઈન કરી દઈશ. તો ચલો હવે આપણે આપણો રફ ડ્રોઈંગ કરીએ. હું પહેલાં રાઈટ પ્લેન સિલેક્ટ કરીશ. રાઈટ પ્લેન સિલેક્ટ કર્યા પછી એકવાર રફ ડ્રોઈંગ કરીશ. સ્કેચમાં જાઓ, લાઈન ઉપર સિલેક્ટ કરો. લાઈન ઉપર સિલેક્ટ કર્યા પછી મેઇન તમારો જે કોઓર્ડિનેટનો પોઈન્ટ છે ત્યાંથી શરૂઆત કરો. હું એકવાર રફ ડ્રોઈંગ કરું છું. રફ ડ્રોઈંગમાં તમારે ટેન્શન લેવાની જરૂર નહીં રહે, કોઈ રિલેશન આપવાની જરૂર નહીં રહે. હવે આપણે આપણી પહેલી રફ ડ્રોઈંગ કરી લીધી છે, તો હવે એકવાર એને ડાયમેન્શન આપી દઈએ. ઓકે, ડાયમેન્શન આપતા પહેલાં એક સેન્ટર લાઈન હું બનાવી દઉં, જેનાથી આપણને એંગલ આપતા ફાવશે. ઓકે, 25 આપણો એંગલ 45 ડિગ્રીનો એંગલ રહેશે. પચીસ આ 10. ઓકે, આપણે બધા ડાયમેન્શન આપી દીધા છે. ફાઇનલ ડાયમેન્શન આની હાઈટ આપી દઈએ. આની હાઈટ છે 50 mmની. તો ફાઇનલી આપણી રફ ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ ગઈ છે, અને જે હવે ફૂલી ડિફાઇન્ડ છે. તમે જોઈ શકો છો કે આપણા બધા પોઈન્ટ્સ એકબીજા જોડેથી કનેક્ટેડ છે, અને ક્લોઝ જ્યોમેટ્રી કહેવાય. અને સોલિડવર્ક્સમાં કોઈ પણ પાર્ટ ક્રિએટ કરો ત્યારે ધ્યાનમાં રાખો કે એક ફૂલી ક્લોઝ જ્યોમેટ્રી હોય અને ફૂલી ડિફાઇન્ડ હોય, તો જ તમારો ડ્રોઈંગ કમ્પ્લીટ કહેવાશે. તો ચાલો હવે આપણે આપણો ફીચર સેક્શનમાં જઈએ અને બોસ બેઝ જાઓ. બોસ બેઝ કર્યા પછી હું આના બ્લાઇન્ડમાં જઈને હું આની ડાયરેક્શન ચેન્જ કરી નાખીશ, જેનાથી મને આનો વ્યૂ ફાવે નેક્સ્ટ ડ્રોઈંગ કરતાં. ઓકે, અને આની હાઈટ હશે, આની લેન્થ જે આની વિડ્થ જે છે એ 50 mm. આપણો ફેઝ 1 તમે જોઈ શકો છો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ફેઝ 2 માટે હું આની ઓપોઝિટ સાઈડ સિલેક્ટ કરીશ. એની પર સ્કેચમાં જાઓ અને હું એક રફ ડ્રોઈંગ બનાવી દઈશ. લાઈન પર જાઓ, લાઈન પર ગયા પછી તમે કોઈ બી એક રફ ડ્રોઈંગ બનાવી. સેમ પોઈન્ટ પર જવાથી તમે કર્વ ડ્રો કરી શકો છો. હું ક્લોઝ જ્યોમેટ્રી બનાવી દઈશ એક રફ. ઓકે, આપણી ક્લોઝ જ્યોમેટ્રી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. હવે મારે ડાયમેન્શન આપવાનું રહેશે. સ્માર્ટ ડાયમેન્શન પર જાઓ સ્કેચમાં. આની 25 mm આ લેન્થ છે, આ 15 mm. આપણો ફાઇનલ ફેઝ 2 માટેનું આપણી
ફાઇનલ તમે જોઈ શકો છો કે આપણી ક્લોઝ જ્યોમેટ્રી છે. હવે આપણે આની લેન્થ આપવાની રહેશે જે છે 10 mmની, જે તમે ટોપ વ્યૂમાંથી તમે જોઈ શકો છો કે આ રીતે 10 mmની જે આપણે ફેસ ટુનું જે ડ્રો કર્યું છે એની 10 mm એની વિડ્થ છે. તો ફીચરમાં જાઓ, એક્સટ્રુડેડ બોસ બેસમાં જાઓ, 10 mm સિલેક્ટ કરો. તમે જોઈ શકો છો કે એ આપણી ઓપોઝિટ સાઈડ આવે છે, જે આપણે અંદરની સાઈડ જોઈએ છે. એકવાર બ્લાઇન્ડમાં જાઓ, એરો છે ઓપ્શન આગળ પાછળનો, એની પર સિલેક્ટ કરો તો અંદરની સાઈડ એની વિડ્થ થઈ જશે. ઓકે, અને મર્જ ઉપર સિલેક્ટ રાખજો તો કેવું એક આખો કમ્પ્લીટ ઓબ્જેક્ટ હશે, સેપરેટ ઓબ્જેક્ટ નહીં હોય. કરેક્ટ આપો. ઓકે, હવે તમે જોઈ શકો છો કે આપણો ઓબ્જેક્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બસ ખાલી એક નીચેનો સ્ક્વેર બ્લોક આપવાનો રહેશે. એનું એકવાર આપણે ડાયમેન્શન જોઈ લઈએ. તમે ટોપ વ્યૂમાં જોઈ શકો છો કે એન્ડ લાઇનથી 15 mmની લાઇન છે, અને પછી બીજું એનું જે સ્ક્વેર છે એની 15 mmનો ગેપ છે. ઓકે, તો પછી ચલો આપણે એકવાર ટ્રાય કરી લઈએ. હવે આની માટે હું સિલેક્ટ કરીશ, ઉપરની સાઈડથી હું સિલેક્ટ નહીં કરું, હું સિલેક્ટ કરીશ નીચેની સાઈડથી. એની પર નીચેની સાઈડ સિલેક્ટ કરો, એની પર રાઈટ ક્લિક કરો અને સ્કેચ પર જાઓ. હવે સ્કેચ પર ગયા, લાઈન પર જાઓ, એક આઉટલાઈન બનાવી દો. ઓકે, આ આઉટલાઈન આપણે બનાવી લીધી છે. રાઈટ ક્લિક કરો. હવે આ લાઈન સિલેક્ટ કરો, ઓફસેટ એન્ટિટીઝમાં જાઓ, ખાલી એક લાઈન, આ છે આપણી 15 mm ડાયમેન્શન. ઓકે, 15 mmની આ લાઈન બનાવી દીધી. આ યલો કલરની લાઈન તમે જોઈ શકો છો. પછી ઉપરની લાઈન હું સિલેક્ટ કરીશ, ઓફસેટ કરાવો 15 mm નીચેની સાઈડ, 15 mmની આ લાઈન થઈ. હજુ એક ફાઇનલ સ્ક્વેર બનાવવા માટે ફરીથી આપણી સાઈડની લાઈન સિલેક્ટ કરો, રાઈટ સાઈડની, ઓફસેટમાં જાઓ અને 30 mm તમે આવશો, રાઈટ ક્લિક. હવે આપણે વધારાની લાઈન જે છે એ આપણે ટ્રીમ કરી નાખીએ. ટ્રીમ એન્ટિટીઝમાં જાઓ, પાવર ટ્રીમ પર સિલેક્ટ કરો જો ના કરેલું હોય. સિમ્પલી કર્સર એની પર ફેરવી દો, ક્લોઝ જ્યોમેટ્રી બની જશે. તો શેડેડ એરિયા આવી જશે. જોઈ શકો છો કે આપણે ક્લોઝ જ્યોમેટ્રી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તમે તમારા 3D વ્યૂમાં તમે જોઈ શકો છો કે આપણે અહીંયા આગળ કટ આપવાનો રહે. એની માટે ફીચર્સમાં જાઓ, કટ ઉપર સિલેક્ટ કરો. અહીંયા આગળ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અંદરનો પાર્ટ આપણે સિલેક્ટ કરી લીધો છે, એ તમે થ્રુ ઓલ કરી દો. હવે જોઈ શકો છો કે આપણો ફાઇનલ પાર્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો સપોર્ટ કરવા માટે. થેન્ક યુ.